હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ શ્રી શ્રી ફૂડ પ્યોર વેજ રેસિપીઝ. આજે આપણે બનાવીશું કેડબરી શ્રીખંડ. તે ખૂબ જ જલ્દીથી બનાવી શકાય છે. તેના માટે આપણે 1 લીટર દહીં લઈશું. તેને એક બાઉલની ઉપર ચારણી મૂકી તેની ઉપર પાતળું કપડું લઈ તેની ઉપર દહીં લઈ લઈશું. ત્યારબાદ કપડાને બાંધી દઈશું. તેને 2 થી 3 કલાક માટે રહેવા દઈશું. અથવા તો આપણે દહીંને આ રીતે કોઈક જગ્યાએ લટકાવી દઈએ તો પણ તેમાંથી 2-3 કલાકમાં પાણી નીકળી જશે. હવે આપણે ખાંડ, ઇલાયચી, કેડબરી, ચોકલેટ ચિપ્સ તૈયાર રાખીશું. ત્યારબાદ દહીંના મચકાને એક બાઉલમાં લઈ લેશું. તેને મિક્સ કરીશું. હવે તેમાં ખાંડ નાખતા જઈશું. ખાંડ 300 ગ્રામ લીધેલી છે. ધીરે ધીરે બધી જ ખાંડ નાખતા જઈશું. ત્યારબાદ તેમાં ઇલાયચી પાવડર નાખીશું અને સારી રીતે મિક્સ કરીશું. હવે એક કેડબરી ચોકલેટ લઈશું અને તેને છીણીને નાખીશું. ત્યારબાદ તેમાં જરૂર મુજબ ચોકલેટ ચિપ્સ નાખીશું અને સારી રીતે મિક્સ કરી દઈશું. ત્યારબાદ તેની ચોકલેટ ચિપ્સથી ગાર્નિશિંગ કરીશું. તો તૈયાર છે કેડબરી શ્રીખંડ. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલને લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરશો અને બેલ આઇકોન પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને અમારી નવી રેસિપીના નોટિફિકેશન્સ મળતા રહે.